Swami Narayana Swami Narayana
નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ चार्थे स्वभिघ्न स्वरा तेने ब्रह्मरुदाय आदिकवये मूयन्ति सूरयः तेजो वारिवृतं यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा
धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि सत्यं परं धीमहि ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नमो नमः। स्वामिनारायण। आज तारीख 12/3/2026 विक्रम संवत 2082 આગળ વધ 9 ગુરુવાર વચનામૃત ગરડા અંત્ય પ્રકરણનો 10મું આપણે કાલે પૂર્ણ કર્યો. આજે ગરડા અંત્ય પ્રકરણનો 11મું વચનામૃત આપણે લઈશું. 10મા વચનામૃતનો સાર શું છે? मुख्य सार ए तो के वृंदावन અને કાશી એ પવિત્ર ભૂમિ જરૂર ગણાય, પણ તેને અવિનાશી ન ગણી શકાય. એટલે એ તીર્થ ભૂમિ છે એ અધ્યાત્મ સાધનામાં આપણને જરૂર મદદરૂપ થાય, પણ અવિનાશી ગણી ન શકાય. माधुरी संप्रदाय नो ब्राह्मण आयो तो એને મહારાજે શ્રીમદ ભાગવત અને ભગવદ ગીતાના દ્રષ્ટાંત સહિત એ વાત સમજાવી. સ્વામિનારાયણ વચનામૃત ગરડા અંત્ય પ્રકરણનો 11. સંવત 1884 ના અષાઢ સુધી તૃતીયાને દિવસ स्वामी श्री सहजानंद जी महाराज श्री गरड़ा मध्ये दादा माचरना दरबार में उगमणी पर ओरडानी उंसरी ढोलिया ઉપર વિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ મોડી તથા દેશ દેશના હરિભક્તને સભા ભરાઈને દીધી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે અમે એક પ્રશ્ન પૂછીએ છીએ, જે ઇન્દ્રિયોને મન એ બેને જીત્યાનું એક સાધન છે કે ઇન્દ્રિયોને જીત્યાનું જુદું સાધન છે અને મનને જીત્યાનું જુદું સાધન છે? એ પ્રશ્ન છે. પછી મોટા મોટા પરમહંસ હતા, તેમણે જેવું જેને ભાષ્યું તેવું તેમણે કહ્યું, પણ શ્રીજી મહારાજના પ્રશ્નનું સમાધાન થયું નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે એનો ઉત્તર તો એમ છે, જે વૈરાગ્ય, સ્વધર્મ, તપ અને નિયમ તે 4 સાધને કરી અને ઇન્દ્રિયો જીતાય છે અને ભગવાનને મહાત્મ્ય સહિત જે નવધા ભક્તિ તેણે કરીને મન જીતાય છે. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું, જે જેવી નિર્વિકલ્પ સમાધિને વિશે ભગવાનના ભક્તને શાંતિ રહે છે, તેવી સમાધિ વિના પણ શાંતિ રહે એવો શો ઉપાય છે? પછી શ્રીજી મહારાજે કહ્યું, જે જેવી પોતાના દેહને વિશે આત્મબુદ્ધિ છે અને દ્રઢ પ્રીતિ રહે છે, તેવી જ ભગવાન તથા ભગવાનના ભક્તને વિશે આત્મબુદ્ધિ ને દ્રઢ પ્રીતિ રહે, તો જેવી નિર્વિકલ્પ સમાધિમાં શાંતિ રહે છે, તેવી શાંતિ એ સમાધિ વિના પણ સદાય રહ્યા કરે. એ જ એનો ઉત્તર છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સંવત 1884 અષાઢ સુધી તૃતીયાનો દિવસ છે. રથયાત્રા પછીનો બીજો દિવસ. અષાઢ સુદ બીજ એટલે રથયાત્રા. અષાઢ સુદ તૃતીયાનો દિવસ છે. મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન છે.
ઉગમણે બાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન છે અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેસેલી છે. શ્રીજી મહારાજ સ્વયં પ્રશ્ન પૂછે છે કે ઇન્દ્રિયો અને મન એ બેને જીત્યાનું એક સાધન છે કે ઇન્દ્રિયોને જીત્યાનું જુદું સાધન છે ને મનને જીત્યાનું જુદું સાધન છે? એ પ્રશ્ન છે. એટલે પરમહંસોએ પોતપોતાની રીતે ઉત્તર કર્યો, જેને જે પ્રમાણે અનુકૂળતા આવે એ પ્રમાણે એમણે ઉત્તર કર્યો. પણ મહારાજના પ્રશ્નનું સમાધાન થયું નહીં. શ્રીજી મહારાજ કહે છે એનો ઉત્તર તો એમ છે કે વૈરાગ્ય, સ્વધર્મ, તપ અને નિયમ ચાર સાધન કરીને ઇન્દ્રિયો જીતાય છે. આધ્યાત્મિક માર્ગમાં ઇન્દ્રિયો જીતવી એ ખૂબ જરૂરી છે. જો ઇન્દ્રિય જીતી ન હોય તો શું થાય? ઇન્દ્રિયો જીતી ન હોય તો શું થાય? શું થાય? ઇન્દ્રિયો ન જીતાય તો શું થાય? જીવ છે વિષય માટે વલખા માર્યા કરે, બીજું શું? ઇન્દ્રિય ન જીતે તો વિષય માટે વલખા માર્યા કરે, માહિક વિષયોમાંથી મન પાછું હટે નહીં. એટલે સર્વપ્રથમ ઇન્દ્રિયો જીતવી જરૂરી છે. ઇન્દ્રિયો જીત્યા વગર વિષયમાંથી વૃત્તિ ક્યારેય તૂટતી નથી. એટલે મહારાજ કહે છે કે વૈરાગ્ય, સ્વધર્મ, તપ અને નિયમ આ ચાર સાધને કરીને ઇન્દ્રિયો જીતાય છે. અને ભગવાનની મહાત્મ્ય સહિત નવદા ભક્તિ કેળે કરીને મન જીતાય છે. ઉત્તર તો બહુ નાનો છે, પણ એ પ્રમાણે ચાલવું કેટલું કઠણ તો બહુ નાનો છે. લોયાના 5મા વચનામૃતમાં પણ મહારાજે કીધું કે ધર્મશાસ્ત્રમાં કહેલા ત્યાગીના નિયમ તેને રાખે, આહાર નિયમમાં રાખે, ચાંદ્રાયણ આદિક વ્રત કરે, જાણી જાણી એટલે ટાઢ, તડકો, ભૂખ, તરસ સહન કરે અને ભગવાનના કથા કીર્તન કરે, ભગવાન ભજન સ્મરણમાં બેસે તથા આસન જીતે ઇત્યાદિક સાધને કરી અને બાહ્ય ઇન્દ્રિયો જીતાય છે. અને ધ્યાન તથા આત્મનિષ્ઠા એટલા વાગે કરી અને અંતઃકરણ જીતાય છે. અહીંયા મહારાજે આ રીતે પ્રત્યુત્તર આપ્યો ને આ વચનામૃતમાં આ રીતે પ્રત્યુત્તર આપ્યો. એટલે ઇન્દ્રિયો જીતવી એ બહુ અઘરી છે. પહેલું તો શું કીધું કે ધર્મશાસ્ત્રમાં કહેલા ત્યાગીના નિયમ તેને રાખે. એટલે જેના જેના ગ્રસ્ત અને ગ્રસ્તના પંચવર્તમાન અને સાધુના પંચવર્તમાન. ગ્રસ્તના પંચવર્તમાન કયા? ગ્રસ્તના પંચવર્તમાન કયા એ તો ખબર હોવી જોઈએ ને. આપણે અક્ષરધામમાં જવું છે. દારૂ, માટી, ચોરી, હવેલી, વટલમાં એને વટલાવો નહીં. એમાં કઈ મોટી રામ કથા છે? 5 વર્તમાન તો આપણે યાદ રહેવા જોઈએ ને. આપણે યાદ ન રહે તો પછી ચલાય કેમ માર્ગે? દારૂ, માટી એટલે માંસાહાર, દારૂ, માટી, ચોરી, ચોરી ન કરવી, હવેલી એટલે વ્યભિચાર, વ્યભિચાર ન કરવો, વટલવું નહીં, ન વટલાવું નહીં. આ પંચવર્તમાન ગ્રસ્તના અને ત્યાગીના પંચવર્તમાન નિષ્કામ, નિર્લોભ, નિર્માણ, નિસ્નેહ અને નિસ્વાર્થ ત્યાગીના 5 વર્તમાન. એટલે ધર્મશાસ્ત્રમાં કહેલા ત્યાગીના નિયમ તેને રાખે. બીજું આહારને નિયમમાં રાખે. જો ઇન્દ્રિય જીતવા માટે આહારને નિયમમાં રાખવું એ ખૂબ જરૂરી છે. આહાર જો નિયમમાં નહીં હોય ને તો એક ઇન્દ્રિય જીતાશે નહીં. આપણે ગમે એટલા ઠેકડા મારશું તોય એક ઇન્દ્રિય જીતી શકાશે નહીં. એટલે આહારને નિયમમાં રાખો. ચાંદ્રાયણ આદિ વ્રત કરે.
જેને જે વ્રતને અનુકૂળતા હોય, જેનું શરીર સારું રહેતું હોય, કે શરીર અમુક પાછા વ્રત કરે, ઉપવાસ કરે, શરીર સારું ન રહે તો એ કામનું નહીં. ઘરના કામકાજ કોણ કરે? વ્રત તો કરે પણ આખો દિવસ ઘરમાં પડી રહે ખાટલામાં, પહેલા ચાલે ને. એટલે બધું કાર્ય પણ થવું જોઈએ અને વ્રત પણ થવું જોઈએ, તો વ્રત કરવા. એટલે શરીરને અનુકૂળતા પ્રમાણે તપ કરવું, સાંદ્રણે આદિ વ્રત કરવા, જાણી જાણીને ટાઢ તડકો ભૂખ તરસ સહન કરે. તો કીધું જાણીને ટાઢ તડકો ભૂખ તરસ એનું સહન કરે. થાય કે નહીં આપણે તો થોડીક ટાઢ પડે તો પોદળું ઉઠી લઈએ. નંદ સંતો આમ નામ ફરતા વિચરણ કરવા જતા ત્યારે મહારાજ કોઈને ગોદડીઓ આપી નહોતી. અદ્ભુતાનંદ સ્વામીને વિચરણમાં ગયા ત્યારે કેવી ટાઢ હતી, ચામડીમાંથી લોહી નીકળી જાય એટલી ટાઢ હતી. તો એ એક વસ્ત્ર જોડવાનું, એનાથી વિશેષ ઓઢવાનું નહીં. અને પગમાં તડકો હોય ત્યારે જૂતા નહીં પહેરવાના. હવે કેવા પગ થઈ જાય, પાછું સતત વિચરણ કરવાનું ચાલીને જતા હતા. આવું તપ કરાવ્યું છે મહારાજ અનંત સંતો પાસે. એટલે જાણી જાણીને સહન કરે, ભૂખ સહન કરે, તરસ સહન કરે, અને ભગવાનના કથા કીર્તન કરે, ભજન સ્મરણમાં બેસે અને આસન જીતે ઇત્યાદિ સાધન કરીને બાહ્ય ઇન્દ્રિયો જીતાય છે. બાહ્ય ઇન્દ્રિયો આવી રીતે જીતાય, આમ નામ ન જીતાય. અને ભગવાનના મહાત્મ્યનો વિચાર અને જ્ઞાન તથા આત્મનિષ્ઠા એટલા વાનાય કરીને અંતઃકરણ જીતાય છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ભગવાનના મહિમાના જે કોઈ વચનામૃત છે, જ્યાં જ્યાં શાસ્ત્રમાં ભગવાનના મહિમાનું વર્ણન કર્યું છે, એ બધાએ શાસ્ત્રને વાંચવા, સમજવા અને જીવમાં ઉતારવા, તો ઇન્દ્રિયો જીતાય. પડે સિવાય ઇન્દ્રિયો જીતાય નહીં. અંતઃકરણ જીતાય નહીં. ધ્યાન તથા આત્મનિષ્ઠા, કે હું આત્મા છું, હું બ્રહ્મ છું, હું અક્ષરધામ છું, આવી રીતે વિચારી અને સંકલ્પને પાછા કરે ત્યારે આત્મનિષ્ઠાની દ્રઢતા થાય છે. પણ સિવાય આત્મનિષ્ઠાની દ્રઢતા થાય છે. બીજું મનની વાત કરીએ. સારંગપુરના પહેલા વચનામૃતમાં મહારાજે શું કીધું? જીતમ જગત મનોહિય, જીતમ જગત કેન મનોહિય, કે જેણે જગત જીત્યો, જેણે મન જીત્યું એટલે જગત જીત્યું. મન જીતી લીધું પોતાનું એટલે આખું જગત એને જીતી લીધું. એને સિકંદર અડધી દુનિયાનો બાદશાહ હતો. આખી દુનિયા જીતવા માટે નીકળેલો સિકંદર, પણ તોય અડધી દુનિયા જીતી શક્યો, એનાથી વિશેષ એ જીતી શક્યો નહીં. એટલે મન જીતે તો આખું જગત એની મેળે જીતાઈ જાય. આપણે ક્યાંય બીજું જગત જીતવા જવાની જરૂર ના પડે, ખાલી પોતાનું મન જીતી લે એટલે બધું થઈ ગયું. નંદ સંતો હતા, જુઓ એને શું કર્યું હતું? તપ કરી અને મનને જીતેલું. મન જીત્યું અને બીજા કોઈને જીતવાની જરૂર નહીં પડી. ભગવાનની ભક્તિ કરી અને મન જીત્યું. એટલે મહારાજે એમાં જીતેન્દ્રિય પુરુષના લક્ષણ પણ કયા છે વડતાલના પહેલામાં, એ આપણે જોવું. એટલે મહારાજે એમાં કીધું વડતાલના પહેલામાં, જ્યારે ઇન્દ્રિયોના એક એક વિષયના દોષ અને દુષ્પરિણામનો આપણા હૃદયમાં સાક્ષાત્કાર થાય ત્યારે જીતેન્દ્રિયતા આવે છે. પહેલા દોષોનો સાક્ષાત્કાર થવો જરૂરી છે. વિષયમાં રહેલા દોષો એનો સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી મન છે ઠેકડા માર્યા કરે ને. સરસ સુંદર મજાનો દૂધ પાક હોય તો ખાવાનું મન થાય, પણ આપણી સામે જેમાં સરપણી લાળ પડી જાય તો
પછી એમ થાય કે પી જઈએ, એમ મન પાછું વળી ગયું. શા માટે પાછું વળ્યું? હા, જોઈએ ને ઝેર પડ્યું કે આ પીશું તો પ્રાણ જશે અને અચ્યુતમ કેશવમ થઈ જશે. ઝેર પડ્યું ત્યારે એમાં આપણને દોષ દેખાડો, એની વગર દોષ દેખાય? એની વગર દોષ જોવાનો કે સારા સારા વિષય પદાર્થ છે, જો હું એને ભોગવીશ ભગવાનના નિયમને બહાર લઈને, તો એનાથી મારે જન્મ મરણ રૂપી સંસ્કૃતિ થશે. આવો દોષ દેખાય છે? સારા સારા વિષય ભોગવીશ તો શું થશે? પાછું જન્મ મરણ રૂપી સંસ્કૃતિ થશે. ના, ભગવાનની મૂર્તિ મળી છે, આ સત્સંગ મળ્યો છે, સત્સંગ ગુમાવી દઈશ. એમ દોષનું દર્શન જરૂરી છે. જ્યાં સુધી કોઈ પણ વિષયમાં દોષનું દર્શન ન થાય ને ત્યાં સુધી એમાંથી વૃત્તિ પાછી હટે નહીં. દોષનું દર્શન જરૂરી છે. અને દુષ્પરિણામનો હૃદયમાં સાક્ષાત્કાર થાય એ ભોગવવાથી નરકની યાતનાઓ ભોગવવી પડશે, માતાના ગર્ભમાં ઊંધા માથે લટકવું પડશે. આ બધા દુષ્પરિણામનો આપણા હૃદયમાં સાક્ષાત્કાર થાય ત્યારે જીતેન્દ્રિયતા આવે છે. ત્યારે એમ થાય કે આપણે ઇન્દ્રિયોને જીતી અને ભગવાનનું ભજન સ્મરણ કરવું. લોયાના પાંચમા વચનામૃતમાં પણ મહારાજે વિશે દોષની વાત કરી છે, એ દોષોને ઓળખવાની વાત કરી છે અને એમાંથી બચવાના સાધનો કયા છે એ જો અનુસંધાન પૂર્વક કરીએ તો ઇન્દ્રિય જીતાય છે. એટલે ઇન્દ્રિય અને મન આ બે જીતવા ખૂબ જરૂરી છે આધ્યાત્મિક માર્ગમાં, પણ એ સિવાય એ ક્યારેય જીતાય નહીં. બ્રહ્માનંદ સ્વામીએ સરસ મજાના 4 પદની રચના કરી છે. મન મોહ ટળે રામ મળે નિર્મળ હરિજનના સંગથી. ત્યારે મન મોહ ટળે, રામ મળે નિર્મળ હરિજનના સંગથી. એવા મોટા સત્પુરુષને પ્રાપ્તિ થાય, એનો સંગ થાય, એના વચનમાં વિશ્વાસ આવે અને એના વચનમાં વિશ્વાસ રાખી ભ્રમરૂપ થઈને જો ભગવાનનું ભજન કરીએ તો મન મોહ ટળે. બાકી જગતનો મોહ ક્યારેય ટળે નહીં. વિષયના તો દરરોજ ઢગલા થતા જાય જગતમાં, એ ઓછા થાય છે વિષય? કેટલા ઢગલા થાય વિષયોના? કઈક ને કઈક નવું આવ્યા કરે. આ ગાડીઓ 1980 માં કેટલી ગાડીઓ હતી રસ્તા ઉપર? ગણીને 2-4 હતી. એમ્બેસેડર ને ફિયાટ ને એવી 2-3 ગાડીઓ હતી. હવે અત્યારે કેટલી ગાડીઓ છે? વૃત્તિ પાછી વળે કે ફેલાય? ફેલાય ને. પણ જો સાચા સત્પુરુષનો સંગ કર્યો હોય અને એના સદા સમાગમથી પોતાને આત્મા માની બ્રહ્મરૂપ માની અને જો ભગવાનનું ભજન કરે તો એને કઈ વૃત્તિ લાગે નહીં. નંદ સંતો હતા ત્યારે વિષયો તો હતા, અત્યારે છે એટલા નહોતા, પણ વિષયો તો એ વખતે હતા જ ને. રાજા મહારાજો પાસે તો હતું જ ને અપાર વૈભવ, હીરા માણેક ને બધું હતું. તો એ નંદ સંતોને વૃત્તિ ગઈ એમાં? એમાં ક્યાંય લોભાણાય? બ્રહ્માનંદ સ્વામીને 25,000 રોકડા અને 25 ગામ, 50,000 રોકડા અને 25 ગામ આપતા હતા સયાજીરાવ. ખાલી રાજકવિ એના બનવા માટે થઈ. તો એ બ્રહ્મમુનિએ સ્વીકાર કર્યો. એટલે સાચા સત્પુરુષનો સંગ થાય તો જ અંતરમાંથી વિષયો ખોટા થાય, પણ એ સિવાય વિષય ખોટા થાય નહીં. રામ મળે નિર્મળ હરિજનના સંગથી પૂર ગ્રંથિ ગળે અવિદ્યાના આવરણ સર્વનાશ. તો કે છે પૂર ગ્રંથિ ગળે, બધી ગ્રંથિઓ છે તો ગળે અવિદ્યાના આવરણ, અજ્ઞાન રૂપી આવરણ બધાય નાશ પામી જાય. આપણને જે મોહ છે ને એ જ અજ્ઞાન છે. વિષયમાં જે મોહ છે ને એ જ મોટું અજ્ઞાન છે. એનાથી મોટું કોઈ અજ્ઞાન નથી. કે મહારાજે આ લોકમાં આવ્યા એનું કારણ શું? મૂળ કારણ અવિદ્યાનો નાશ કરવો, મોહનો નાશ કરવો, મોહને ટાળવો. હવે જો એ ભગવાન આપણે
અંતરમાં સમજીએ કે મને ભગવાન મળી ગયા છે, પણ મોહ ટળે નહીં તો એ મળ્યા કહેવાય? ભગવાન ક્યારે મળ્યા કહેવાય? સૃષ્ટિમાં જે કાંઈ યત કિંચિત પદાર્થ માત્ર છે એમાંથી મોહ ઉતરી જાય, આસક્તિ ટળી જાય તો ભગવાન મળ્યા એમ સમજવું. પણ ત્યાં સુધી ભગવાન મળ્યા છે, પણ આપણે પાત્ર થયા નથી. ભગવાન તો મળ્યા છે, પણ ભગવાન પાસે પહોંચવા માટે આપણી પાત્રતા થઈ નથી. ભગવાન તો જ મળ્યા કહેવાય જ્યારે સંસારમાંથી મોહ નાશ પામી જાય. ગોપીઓએ શું કીધું? હે ભગવાન, તમારા ચરણનો સ્પર્શ જ્યારથી થયો ત્યારથી આ સંસારના સર્વ સુખ છે એ બધાય ઝેર સમાન થઈ ગયા. આપણે જ્યારે ઝેર સમાન થાય ત્યારે એમ સમજવું કે હવે ભગવાન મળ્યા. અહીં દર્શન કરીને નીકળી ગયા અને પાછો મોહ તો છે જ, આસક્તિ તો પડી જ છે જગતમાંથી કંઈક પ્રાપ્ત કરવાની. પૂર ગ્રંથિ ગળે અવિદ્યાના આવરણ સર્વે નાશે અંગતે. નિત્ય સંત સભામાં અહીં રામ રટે સુનતે વિષ વ્યાધિ ઉપાધિ ઘટે. એ નિત્ય સંત સભામાં અહીં રામ રટે, નિત્ય પ્રત્યે કથાનું શ્રવણ કરે, સભામાં બેસે, કથા વાર્તા શ્રવણ કરે તો વિષ વ્યાધિ અને ઉપાધિ. વિષ એટલે સંસારનું ઝેર, વ્યાધિ એટલે શરીરને કોઈ પણ દુઃખ, અને ઉપાધિ વ્યાધિ એટલે વ્યાધિ અને ઉપાધિ સંસાર સંબંધી જે કોઈ ઉપાધિ હોય એ બધી ઉપાધિ એ બધું ઘટે. મન શુદ્ધ હોય અહમ ભાવ ઘટે. મન શુદ્ધ થાય, સત્સંગથી શું થાય? મન શુદ્ધિ થાય અને અહમ ભાવ ઘટે. આ બધું જે મારું મારું કરીને બેઠા છીએ ને, નાનપણથી જન્મ્યા ત્યારથી દેહ મારો, દેહના સંબંધી મારા, ઘર મારું, ગાડી મારી, ફલાણું મારું, ઢીકણું મારું, જેટલું મારું મારું કર્યું છે એ બધું અંતરથી નીકળે. નામ નામ ના નીકળે, સત્સંગ વિના ના નીકળે. મન શુદ્ધ હોય અહમ ભાવ મટે, મન મોહ ટળે રામ વય, નિર્મળ હરિજનના સંગતે. જે સંત સભામાં ચલી આવે તેનું જીવ પણ તત્ક્ષણ જાવે. શું કહે છે? જે સંત સભામાં ચલી આવે, કે જે નિત્ય પ્રત્યે કથાનું શ્રવણ કરે, સભામાં આવે અને સભામાં ભગવાનની કથા વાર્તાનું શ્રવણ કરે, તેનું જીવ પણ તત્ક્ષણ જાવે. જીવ પણ વયું જાય, શું આવે પછી? જીવ પણ વયું જાય તો શું આવે? બ્રહ્મ પણ આવે. જીવમાંથી શિવ થઈ જાય, બ્રહ્મ થઈ જાય, બ્રહ્મ પણ પ્રાપ્ત થઈ જાય. અત્યારે આપણે જીવ છીએ, પણ ભગવાનનું ભજન કરતા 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 મનને કરી અને બ્રહ્મનો સંગ કરતા કરતા પછી બ્રહ્મરૂપ થઈ જાય. જીવ પણ મળીને બ્રહ્મરૂપ થઈ જાય અને ભગવાનના ધામનો અધિકારી થઈ જાય. તે બ્રહ્મ થઈને પર બ્રહ્મ ગાવે, દુધા દિલ માયા પાસ દહે, નિત્ય સંત સભામાં રામ રહે. સભામાં ભગવાનનો વાસ છે, આપણને ખબર નથી પડતી, પણ જ્યાં કોઈ પણ જગ્યાએ સાચા સત્પુરુષ કથા કરતા હોય ત્યાં અખંડ ભગવાનનો વાસ રહે છે. બીજું કોઈ સાંભળે કે ન સાંભળે, પણ ભગવાન તો કથા જરૂર સાંભળે. દુબધા દિલ માયા પાસ રહે. દુબધા એટલે શું? સંશય. દુબધા દિલ માયા પાસ, પાસ દહે, માયાનો પાસ, પાસ એટલે બંધન. દુબધા દિલ માયા પાસ દહે, માયાનો બંધન છૂટે. નિત્ય સંત સભામાં રામ રહે. એમ વેદ પુરાણ પુરાણ કહે. તો કીધું બ્રહ્મ મુનિ કે એવું વેદો કહે છે, હું નથી કહેતો. કોણ કહે છે? વેદ કહે છે, પુરાણ કહે, પુરાણો. જે 18 પુરાણ છે, અષ્ટાદશ પુરાણ, ને પુરાણ પણ એ જ કહે છે. એમ વેદ પુરાણ પુરાણ કહે, મન મોહ ટળે નિર્મળ હરિજનના સંગતે.
જેને ગ્રંથિ ત્રણ જડ મૂળ ગઈ. કઈ ગ્રંથિ ત્રણ? ત્રણ ગ્રંથિઓ કઈ? આપણે જન્મ ત્યારથી ત્રણ ગ્રંથિઓ સાથે છે. એક અહમ ગ્રંથિ, બાળક કોઈ તો મારું કરે ને, એની પાસેથી રમકડું લઈ ગયો, રોવે, મારું છે. જો બીજું કોઈ છોકરું લઈ લે તો શું કે મારું છે. એટલે નાનપણથી અહમ ગ્રંથિ આપણને ચોંટી ગઈ છે. થોડા મોટા થઈએ એટલે બીજી ગ્રંથિ મમત્વ ગ્રંથિ ચોંટે. મારું મારું એ મમત્વ ગ્રંથિ. જો અહમ એટલે હું કઈક છું ને મમત્વ એટલે મારું, એટલે મમત્વ ગ્રંથિ. અને થોડો વધારે મોટો થાય એટલે ત્રીજી ગ્રંથિ મૈથુન ગ્રંથિ એ ચોંટી જાય જીવમાં. ત્રણ ગ્રંથિઓ વજ્રસારની જેમ ચોંટી છે. અહમ ગ્રંથિ હું કઈક છું, મમત્વ ગ્રંથિ મારું બધું છે, અને ત્રીજી મૈથુન ગ્રંથિ. એટલે જેને ગ્રંથિ ત્રણ જડ મૂળ ગઈ સત્ય પદમાં કીધો વાસ સાઈ, કે જે સત્સંગમાં આવે છે, કથાનું શ્રવણ કરે છે, એને ત્રણ ગ્રંથિઓ ઉભરી જાય છે. સત્ય પદમાં કીધો વાસ સાઈ. સત્ય પદ એટલે કયું પદ? અક્ષરધામ રૂપી પદ, જે સનાતન સત્ય છે. બ્રહ્માનંદ છે તેની શરણ લઈ મન મોહ ટળે. એ પરમાત્માનું શરણ જે લે છે એના મનનો મોહ ટળે, પણ બીજાથી મોહ ટળે નહીં. બીજા પદમાં એ સરસ કહે છે, સત્સંગ વિના જન્મ મરણ ભ્રમ ઝાડ મટે નહીં. એક એક પદો જુઓ, એક એક પદો વાંચીએ ને તો આમ અંતરમાં આપણને આ જે કાંઈ દોષો છે અંતરના, બધા દોષો એને મેળે નીકળતા જાય છે. પણ આ કરીએ તો અહીંયા અડધી કલાક કથા બેસીએ ને ઘરે જઈને રિમોટથી ટીવી ચાલુ કરી દઈએ તો બધું પાછું ભૂસડીઓ વળી જાય. જે કાંઈ આવ્યું હોય અંતરમાં એ બધું ભૂસડીઓ થઈ જાય. સત્સંગ વિના જન્મ મરણ ભ્રમ ઝાડ મટે નહીં. જંતને મન માન તજી, તો કે જે મન માન તજી તે માટે શરણે જઈ રહીએ સંતને રે. માન છોડવું પડે. સંત પાસે તો આવે પણ માન છૂટે નહીં તો શું કામનું? જો 68 તીરથ ફરી આવે, નિત્ય નિગમ વિધિ કરી કરી ના આવે. ભલે ને 68 તીરથ ફરી આવે. નિગમ એટલે શું? વેદ વિધિ. નિત્ય નિગમ વિધિ કરી કરી ના આવે, એથી જીવ પડો તેનું ન જાણે. શું કે છે? સત્સંગ વિના ભલે ને 68 તીરથ ફરી આવે કે વેદ વિધિ બધા વેદો ભણી લે, કેદી જીવ પણ તેનો ન જાય. કોઈ જીવ પણ જાય ને. સત્સંગ વિના જન્મ મરણ ભ્રમ ઝાડ મટે નહીં. સત્સંગ વિના બધું નકામું છે. ઇન્દ્રિયો જીતવી હોય, મન જીતવું હોય તો સત્સંગ જરૂરી છે. એક દિવસ સત્સંગ કરીએ ને અઠવાડિયું પછી ના કરીએ તો એની ઉપર એક સરસ દ્રષ્ટાંત છે, કાલે લઈશું આપણે. સહજાનંદ સ્વામી મહારાજ શ્રીપતિ શ્રીધરમ સર્વતે વિશ્વરમ ભક્તિધર્માત્મકમ વાસુદેવમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામી નારાયણ સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ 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 સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી લક્ષ્મી નારાયણ દેવની, શ્રી નર નારાયણ દેવની જય. શ્રી હરે કૃષ્ણ મહારાજ, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કૃષ્ણ વંદન દેવ પરમસો પરમહંસની જય.